प्यार भरा नमस्कार। 11th साइंस निर्मल विद्यालय के ऑल द डॉक्टर्स एंड इंजीनियर्स, लेट अस स्टार्ट द प्रेयर। हम सब साथ मिलके प्रार्थना में सम्मिलित हो। प्रार्थना स्थिति, सरस्वती वंदना एक ही आवाज में। या कुंदेन्दु तुषार हार धवला, या सुग्रवस्त्रामृता, या वीणावरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना, या ब्रह्माद्युतशङ्करं प्रभुतिभिः देवैः सदा वन्दिता, सा मां पार्थु सरस्वती भगवती, निशेष जाव्यापः। आदिदेव गणपति और माँ सरस्वती के पावन चरणों में वंदन करते हुए, कोटि कोटि वंदन एवं प्रणाम करते हुए, आइए हम सब इंग्लिश के इस अनूठे विश्व की सफर करें और अपना ज्ञान, अपना प्रज्ञान इम्प्रूव करें। फ्रेंड्स, लास्ट टाइम वी हैव लर्नेड एंड वी हैव रिटन द स्पेलिंग्स ऑफ यूनिट 7 फर्स्ट एड। मित्रों, गया वक्ते आपने फर्स्ट एड ना प्राथमिक सारवार अथवा मदद, एड एटले मदद, स्पेलिंग लखेला। मित्रों, तमने मैं मोढ़स्त करवानू कीधु तू, जे तमे करीने आव्या जशो। ओके, रेडी? तो हवे आपणे प्रार्थनानुं ट्रांसलेशन करीशुं। प्राथमिक सारवार अथवा मदद, प्राथमिक सारवार अथवा मदद, ये आ लेसननुं नाम छे। ओके फ्रेंड्स, लेट अस लर्न अबाउट दिस फर्स्ट एड एंड डिफरेंट टाइप ऑफ गिविंग द ट्रीटमेंट टू द इंजर्ड और विक्टिम पर्सन्स। इजा पामेला और इंजर्ड हुए किसी व्यक्ति को तुरंत कैसे सारवार दी जाए, इसके बारे में विभिन्न जो उपलब्ध फैसिलिटीज कैसे मुहैया की जाए, इसके बारे में हमें द डिफरेंट इंसिडेंट एंड डिफरेंट सिचुएशन मे बी क्रिएट इन फ्यूचर इन एनीबडीज लाइफ, तो व्हाट कैन वी डू टू स्टेबल द पेशेंट, व्हाट इज अवर फर्स्ट ड्यूटी टू गिव द ट्रीटमेंट टू द पेशेंट हु इज इंजर्ड और विक्टिम। प्राथमिक सारवार ए कोई पण पेशेंट के व्यक्ति विशेष ने के कोई पण व्यक्ति ने स्थल ऊपर ज आपवामां आवे छे, त्यार पछी एने डॉक्टर पासे लई जाय त्यां सुधी पेशेंट ने ओछामां ओछी पीड़ा थाय अने पेशेंट क्रिटिकल न बने
ए माटे केटलाक प्रयुक्तिओ जे मेडिकल साइंस साथे संलग्न छे, मेडिकल साइंस एनी साथे एने प्राथमिक सारवार आपवा माटेना संसाधनों जे छे ए क्या होवा जोईए एना विशे आपणने बात करे छे। तो फ्रेंड्स प्लीज ओपन योर टेक्स्टबुक पेज नंबर 76, रीड टू, नेम फर्स्ट एड, प्राथमिक सारवार। चलो जो जे मित्रों अपना टेक्स्टबुक निकाले, कृपया अपना टेक्स्टबुक निकाले और उसमें कॉन्सेंट्रेट और एकाग्र होने का प्रयत्न करें। फर्स्ट एड पेज नंबर 76। सी द केयरफुली एंड जॉइन विथ मी द डॉक्टर्स एंड इंजीनियर्स ऑफ निर्मल विद्यालय, प्लीज जॉइन विथ मी। इन फ्यूचर यू मे बी द ट्रीटमेंट गिवर और अ डॉक्टर और मेडिकल ऑफिसर। हाउ कैन यू ट्रीट, हाउ कैन यू इम्प्रूव एंड हाउ कैन यू सेव योर पेशेंट, इट इज योर प्राइम ड्यूटी। फ्रेंड्स सो और अदर इंजीनियर्स और एनी फील्ड और एनी ब्रांच, एनी स्टूडेंट मस्ट लर्न द फर्स्ट एड एंड देयर डिफरेंट ट्रीटमेंट्स। फर्स्ट एड इज इमीडिएट मेडिकल हेल्प गिवन टू एन इंजर्ड पर्सन बिफोर ही और सी इज टेकन टू द हॉस्पिटल। कोई पण पुरुष के स्त्री ने सारवार माटे हॉस्पिटल सुधी, दवाखाना सुधी, इस्पिताल सुधी, हॉस्पिटल नु गुजराती इस्पिताल थाय मित्रों, पर आपणे त्यां अमुक इंग्लिश शब्दों एटला बधा वणाई गया छे, आपणे टेबल बोलीए छीए बधा ज, अभण माणस टेबल ज बोले, कारण के एना गुजराती शब्द छे ए आपणे व्यवहारमां नथी वापरता, शब्द छे। गोंडल स्टेट भगा बापू, आदरणीय श्री भगवतसिंहजी जेने लोको भगा बापू तरीके ओळखे छे, एमने आखा भारतनी अंदर कोई रजवाड़ू न करे, कोई राजाने आवो विचार न आवे पोतानी मातृभाषानी सेवा करवानो, पोतानी मातृभाषानो ऋण चूकवानो। ए काम एने अंबालाल बेचरलाल पटेल, बहु साक्षर अने विद्वान व्यक्ति ने सोंप्यू के बधा ज रूढ़ी प्रयोगों, बधा ज तड़पदा शब्दों, बधा ज व्यवहारू अने सुसंस्कृत गुजराती शब्दों ने एक पवित्र ग्रंथ में उतारो अने ए साक्षर सारस्वत श्री अंबालाल बेचरभाई पटेल, एमने आ काम सौंपवामां आव्युं। એમની નીચે ઘણા બધા સાક્ષર અને વિદ્વાન વ્યક્તિઓ હતા અને ભગવત ગૌ મંડળ જેવા અદ્ભુત શબ્દકોષ, ઇન્સાયક્લોપીડિયાની રચના કરવામાં આવી મિત્રો। આજે આપને ખ્યાલ હશે, આપણે ગુજરાતી તરીકે ગૌરવ અનુભવી શકીએ કે ગોંડલ સ્ટેટના મહારાજા શ્રી ભગવતસિંહજીએ જે ભગવદ ગૌ મંડળની રચના એટલે કે ગુજરાતી શબ્દકોષની રચના કરાવી એ એટલો ઓથેન્ટિક છે, એટલો અધિકૃત છે કે ગુજરાત હાઈકોર્ટની અંદર કોઈ પણ શબ્દનો અર્થ એનો સમાનાર્થી જો એને જરૂરિયાત ઊભી થાય કેસ દરમિયાન તો ભગવત ગૌ મંડળના અર્થને પ્રમાણભૂત ઓથેન્ટિક માનવામાં આવે છે મિત્રો। એટલી જબરજસ્ત એને મહત્વ આપવામાં આવ્યું છે। કોર્ટ, ગુજરાત હાઈકોર્ટ જેના
અર્થને માન્ય ગણે છે, સ્વીકારે છે એવા અદ્ભુત ગ્રંથની રચના શ્રી ભગવતસિંહજી બાપુએ કરાવેલી, એનું સમાજ છે, ગુજરાત છે, એ હંમેશા ઋણી રહેશે. મિત્રો, માતૃભાષાનું ઋણ ચૂકવવાની વાત છે. તો એમને હોસ્પિટલે લઈ જતી વખતે જો ઇસ્પિતાલ બોલો ને, હું શબ્દ શું બોલો, ઇસ્પિતાલ ગુજરાતીમાં ઇસ્પિતાલ કે હોસ્પિટલ ગુજરાતી. જો ટેબલની મેં વાત કરી, ટેબલનું ગુજરાતી મેજ થાય, વિચારો જોઈએ, મેજ. બેન્ચ બોલો છો, આપણે બેન્ચ જ બોલીએ, પાટલી કોઈ નથી બોલતું. લિપિક, ક્લાર્ક, ક્લર્ક, ક્લાર્ક ઇંગ્લિશ શબ્દ છે મિત્રો, પણ આપણા રોજિંદા વ્યવહારમાં એટલો બધો વણાઈ ગયો છે કે આપણે ઇંગ્લિશ શબ્દ જ બોલીએ છીએ, આપણને ખબર નથી. છતાંય આપણે અખબાર છે, અખબાર એ ઉર્દુ શબ્દ છે, પણ આપણા જીવન વ્યવહારમાં એટલો વણાઈ ગયો છે કે આપણે એને ગુજરાતી કહીએ. વર્તમાન પત્ર કહેવાય ગુજરાતીમાં, અખબાર છે એ ઉર્દુ શબ્દ છે. તો એવા ઘણા શબ્દો હોય છે જે અંગ્રેજીમાં આપણે ગુજરાતીની અંદર ઉપયોગ કરતા હોય, જેનું આપણે ગુજરાતી કરતા જ ન હોય. ફર્સ્ટ એડ હેલ્પ ટુ મેક શ્યોર ધેટ ધ ઇન્જર્ડ પર્સન ઇઝ સેફ એન્ડ કમ્ફર્ટેબલ ટિલ ધ ડોક્ટર કેન હેલ્પ. જ્યાં સુધી ડોક્ટર મદદ કરી શકે અથવા ડોક્ટરની મદદ મળે ત્યાં સુધી ફર્સ્ટ એડ એ આપણને ખાતરી કરાવવામાં મદદ કરે છે કે ઈજા પામેલી વ્યક્તિ સલામત અને આરામદાયક પરિસ્થિતિમાં રહી, એટલે કે એને વધારે પીડા ન થાય, એને જે ઇન્જરી થઈ હોય એ વધારે વકરે નહીં, વધારે પેશન્ટને તકલીફ ન પડે. એ ઇન કેસ ઓફ મેજર એક્સિડન્ટ્સ, બહુ ભયંકર અકસ્માત થાય, ફેટલ, પ્રાણઘાતક, જીવલેણ અકસ્માત થાય, તો ધ ફર્સ્ટ એડ ગીવન ડ્યુરિંગ ધ ફર્સ્ટ અવર, પહેલી કલાકમાં જે સારવાર આપવામાં આવે, પ્રાથમિક સારવાર, હેઝ સેવ્ડ મેની લાઈવ્સ. એને કેટલાય લોકોના જીવન છે એને બચાવ્યા છે મિત્રો. 108 નહોતી ત્યારે પ્રાથમિક સારવારની બહુ અનિવાર્યતા, અત્યારે તો મિત્રો ખરેખર પ્રશંસનીય પગલું છે ગુજરાત ગવર્મેન્ટ. અને એ વ્યક્તિ જેને 108 માટે પૈસા ફાઇનાન્શિયલ હેલ્પ કરી, એમના સ્વજન છે એ રોડ અકસ્માતમાં ગુજરી ગયેલું મિત્રો, અને કોઈની મદદ ન મળી એના અભાવે, યોગ્ય સમયે સારવાર ન મળી, હી કાન્ટ ટેક ધ પ્રોપર ટ્રીટમેન્ટ એટ ધ પ્રોપર ટાઈમ, સો ઇઝ અ લવ ઓર લવેબલ પર્સન હેઝ બીન ડાઈડ એન્ડ હી શોક્ડ એન્ડ સરપ્રાઈઝ ટુ સી ધીસ ટાઈપ ઓફ સિચ્યુએશન ઓન ધ રોડ ઓન ધ હાઈવે ઓફ ગુજરાત. એ નિર્ણય કર્યો કે મારે મારા પૈસા છે એનું દાન આવા કોઈ અન્ય વ્યક્તિ અંતરિયાળ મૃત્યુ ના પામે, એને યોગ્ય સારવાર યોગ્ય સમયે મળી રહે, એટલા માટે એને પૈસા ડોનેટ કર્યા મિત્રોને. એમાંથી 108નો વિચાર સ્પીરો, આજે કેટલા લોકોના જીવન છે એ 108 બચાવે છે મિત્રો. ખાસ કરીને દૂર દરાજના ગ્રામ્ય ક્ષેત્રમાં પ્રેગ્નન્ટ માતા છે, કેટલાય ગામડામાં મિત્રો સારવારના અભાવે મા અને પ્રેગ્નન્ટ મા હોય એનું નંદનનું બાળક છે એ મૃત્યુ પામે છે, કારણ કે ઘણી બધી વિડંબણાઓ અને સમસ્યાઓ પ્રેગ્નન્સી પીરિયડમાં હોય છે, અને પછી એને જો સારવાર યોગ્ય સમયે ન મળે તો ઘણીવાર પુત્ર એટલે કે બાળક અને મા બંને મૃત્યુ પામે. પણ અત્યારે 108 આવતા સાવ ગરીબ માણસ હોય, ભલે ગમે એવું હોય, તો એને તાત્કાલિક એ તાલુકા પ્લેસે, જિલ્લા પ્લેસે, સિવિલ હોસ્પિટલે, ગવર્મેન્ટ હોસ્પિટલે પહોંચાડે છે અને એને યોગ્ય સારવાર મળે છે અને બાળક અને મા બે બચી જાય છે મિત્રો. એટલે એ
एक प्रशंसनीय पगलू छे। तो द फर्स्ट एड इज गिवन ड्यूरिंग द फर्स्ट अवर, पहली कलाक में जो सारवार आपवामां आवे ने मित्रों तो पेशंट बची जाए। अणीना समयनी सारवार छे मित्रों, अणीना समयनी मदद छे कोकना जीव बचावी, अणीना समयनी सलाह, अणीना समयनी क्रिटिकल टाइम होय एमां तमने कोई तमे आपणे भणता होय અને તમે ટુ બી ઓર નોટ ટુ બી, આમ જાઓ કે આમ જાઓ, મારે આ કરવું કે આ કરવું, એવા નિર્ણાયક તબક્કા ઉપર તમને કોઈ એમ કહે નહીં, કોઈ શિક્ષક એમ કહે નહીં યાર તારી ફેમિલી બેકગ્રાઉન્ડ, તારી પોતાની હેસિયત, તારી પોતાનું સ્કિલ, તારો મેમરી પાવર, મેં જોયું છે તારી પ્રતિભા આ છે, તો આમ જા અને આ ફિલ્ડમાં જા, આ સ્ટ્રીમમાં જા કે એન્જિનિયરિંગમાં જા કે મેડિકલમાં જા। તો એ યોગ્ય નિર્ણાયક તબક્કાની કોકની સલાહ છે ને એ માણસને છેક ટોચ ઉપર પહોંચાડી દે મિત્રો, સફળતાના શિખરો સર કરી। ડૉક્ટર અબ્દુલ કલામ, ધ ફર્સ્ટ સિટીઝન એન્ડ ધ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા, એમના ગુરુ શિવ સુબ્રમણ્યમ અય્યર, રામેશ્વરની અંદર શિવ સુબ્રમણ્યમ અય્યર, ધ ઓર્થોડોક્સ બ્રાહ્મીન ફેમિલી, એની આત્મકથામાં માય ઓટોબાયોગ્રાફી તમે વાંચજો મિત્રો, એમને લખેલી છે। એમાં એને એમના ત્રણ મિત્રો શિવ સુબ્ર ભાઈ પાક્ષી લક્ષ્મણ શાસ્ત્રી, શિવરામન, શિવનાથન, એવા ત્રણ એના મિત્રો હતા, પણ એના જે ગુરુ હતા એ શિવ સુબ્રમણ્યમ અય્યર, હી વોઝ ઓર્થોડોક્સ બ્રાહ્મીન ફેમિલી, અને એની પત્ની છે એને ગમતું નહીં આ મોમેડિયન છોકરો આવે તો, પછી એને જમવા બોલાવે છે। સાહેબ હતા એ નિષ્ઠાવાન માણસ હતો કે આ પાત્ર છે એમ, અને આ વ્યક્તિ જન્મજાત ટેલેન્ટેડ છે, પ્રમુખ સ્વામી જેવા જેના ખભા ઉપર હાથ મૂકે મિત્રો, હિન્દુ ધર્મના ધર્મગુરુ કહેવાય એવી વ્યક્તિ જેના ખભા ઉપર હાથ મૂકે અને આશીર્વચન આપે એ કેટલો સદભાગ્ય અને પાક વ્યક્તિ છે મિત્રો। આદરણીય શ્રી અબ્દુલ કલામ, એમને પૂજ્ય પ્રમુખ સ્વામી આમ હાથ મૂકે બે, એવો પરાતપર પુસ્તક છે મિત્રો, એના ફ્રન્ટ પેજ ઉપર આ ચિત્ર છે। સારંગપુરમાં આવેલા જ્યારે એમને મળવા માટે, પ્રમુખ સ્વામીને મળવા માટે સારંગપુરમાં એઝ અ પ્રેસિડન્ટ સાદા કપડામાં, ખાલી સાદા કપડામાં એને મળવા આવેલા, તમે ક્યારેક સર્ચ કરજો મિત્રો, પરાતપર પુસ્તક છે બહુ સરસ। અને એવી વ્યક્તિ છે એ પ્રશંસાને પાત્ર છે, જેને દેશ માટે મિસાઇલ મેન કહેવાય, ઘણું બધું પ્રદાન કર્યું છે મિત્રો। તેના ગુરુ હતા શિવ સુબ્રમણ્યમ અય્યર, એને એમ કહેતા કે અબ્દુલ હું તને છે ને ટોચના ઇન્ટેલેક્ચ્યુઅલ બુદ્ધિશાળી લોકોની વચ્ચે બેસી અને કોઈ નિર્ણાયક બાબતો કરતો જોવા ઈચ્છું છું, એને સપનું મૂકેલું પોતાના વિદ્યાર્થીમાં, અને એ સપનાને સાકાર કરવા માટે ધનુષકોટી રામેશ્વર, ધ આઈલેન્ડ ઓફ ટાઉન ઓફ આઈલેન્ડ, ટાપુઓનું શહેર છે મિત્રો, આપણું એક દ્વાદશ જ્યોતિર્લિંગ, માહેનું એક જ્યોતિર્લિંગ છે, સૌરાષ્ટ્રી સોમનાથમ છે, શ્રીશૈલે મલ્લિકાર્જુનમ વાળું, સેતુ બંધુ રામેશ્વમ નાગેશમ દારૂકાવને, સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈનિયાતુ મહાકાલે ઓમકારે મહેશ્વરે પરવલિયા વેદનાથમ ચ ડાકિન્યમ ભીમશંકરમ, સેતુ બંધુ રામેશમ નાગેશમ દારૂકાવને વારાણસ્ય વિશ્વેશમ ત્રંબકમ ગૌતમિતટે હિમાલય તુ કેદાર ધુસ્મેશમ ચ શિવાલયે, એતાની દ્વાદશ જ્યોતિર્લિંગાની સાયમ પ્રાતઃ પઠેનર સપ્ત જન્મ કૃત પાપ સ્મરણે નિમિનસ્ય, આ દ્વાદશ જ્યોતિર્લિંગ માહેનું એક એ રામેશ્વર સેતુ બંધ ભગવાને જે બાંધ્યો, રાવણને બોલાવ્યો હતો પૂજા કરવા માટે, રામ અને લક્ષ્મણે પૂજા કરી ત્યાં પ્રતિષ્ઠા કરી ભગવાનની, એ રામેશ્વર આજે પણ રામતીર્થ છે ત્યાં રામેશ્વરમાં, ટાઉન ઓફ આઈલેન્ડ એ એક ટાપુ છે મિત્રો, અને ત્યાં આપણું દ્વાદશ જ્યોતિર્લિંગ માહેનું એક જ્યોતિર્લિંગ છે રામેશ્વર ભગવાનનું, અને પાછળ મસ્જિદ ગલીમાં
અબ્દુલ કલામનું પૂર્વજોનું મકાન છે, પાકું મકાન છે, આજે તો મ્યુઝિયમ છે, પણ એમાં રહેતા કલામ. અને આપણે ત્યાં રામતીર્થમાં જે બોટ શણગારી ભગવાનને લઈ જાય જે મૂર્તિને, ધ આઈડોલ ઓફ લોર્ડ શિવા વોઝ ટેકન ટુ ધ રામતીર્થ, ત્યાં એ બોટ શણગારવાનું કામ એનો પરિવાર કરતો. તો એ એવી વ્યક્તિ હતી. ડિફરન્ટ ઇન્જરીઝ હેવ ટુ બી ધ ડિફરન્ટ ટ્રીટમેન્ટ ડિફરન્ટલી ટ્રીટેડ ડિફરન્ટલી. જુદી જુદી ઈજાઓની સારવાર જુદી જુદી રીતે થાય મિત્રો. બિફોર ગિવિંગ ફર્સ્ટ એઇડ, પણ પ્રાથમિક સારવાર આપતા પહેલાં વોશ યોર હેન્ડ્સ વેલ વિથ સોપ એન્ડ વોટર. આપણા હાથ છે ને એ જેવા તેવા ન હોવા જોઈએ, કે પેશન્ટને ઇન્ફેક્શન લાગે. આપણે કંઈ નક્કી ન હોય, આપણે બરાબર ચોંટી જાય. ધીસ ઇઝ ડન ટુ પ્રિવેન્ટ જમ્સ ફ્રોમ ધ એન્ટરિંગ ધ વુન્ડ. કોકને ઘા લાગ્યો હોય અને આપણા હાથ છે એ જમ્સવાળા હોય, જંતુવાળા, આપણે એને અડી તો એને ગાઈટનું ઇન્ફેક્શન વધે. એટલે પહેલાં આપણે આપણા હાથ થોડાક સ્વચ્છ કરવા જોઈએ. સાબુ ઉપલબ્ધ ન હોય તો પાણીથી ધોઈ આપણા હાથ રૂમાલથી લોહી લૂછી અને પછી અડવું જોઈએ. બે જણા મોટરસાઇકલ લઈને જતા હતા ને તો પવન બહુ લાગતો હતો, બે ભાઈ બંધ હતા, બાઇક લઈને જવા દીધી, બધી ટાઢ બહુ હોય શિયાળાની સિઝન, કોટ પહેર્યો હતો પણ ટાઢ વાતી હતી, એટલે ઓલો કે હું એમ કામ કરું કોટ ઊંધો પહેરલો એટલે ટાઢ ન હોય, એટલે કોટ કાઢીને ઊંધો પહેર્યો. અને એ કે બટન ભાઈ આમ પાછળ દઈ દે, એના ભાઈબંધને કે પાછળ બટન દઈ દે, એટલે મને અહીંયા આગળના ભાગમાં છાતીના ભાગમાં પવન ન લાગે. પછી બાઇક જવા દીધી, ધન ધના ધન દે ધન ધના ધન. પાછળ ભાઈબંધ બેઠો તો એ એના જેવો મારા જેવો જ. એમાં કુદરતને કરવું ને ટકરાઈ ગયું, એક્સિડન્ટ થઈ ગયું, બે જણા પડી ગયા. તો પડી ગયા તો એ બે થોડા ઇન્જર્ડ થઈ ગયા. અને ઓલો ભાઈ હતો એને સારી એવી ઈજા, ચલાવતો હતો અને ઊંધો કોટ પહેર્યો હતો, એને સારી એવી ઈજા થઈ, કણસતો હતો અહીંયા. એટલે ત્યાં મારા જેવા આવ્યા, કે ઓહો બાઇક ટકરાઈ ગયો યાર, ફેંકાઈ ગયા, એક રસ્તાની એક બાજુ ફેંકાઈ ગયા 20 ફૂટ. તો પહેલાં બીજો એકો નીકળ પડ્યો એ, તો પહેલાં બે જણા લાગે. તો હા, તો બે કણસતા હતા. તો ઓલો જરા એ કોટ પહેર્યો હતો ને એ કણસતો હતો ને, એને આ બે ચાર જરા મારા જેવા હતા ને એ ગયા, એ કહેલા આને તો આનું ડોકું એ કે આ ઊંધું થઈ ગયું, એ આને પ્રાથમિક સારવાર આપવી જોઈએ. તો કે આપો આપો. એક જણાએ ધડ પીકડ્યું બે જણાએ, અને બીજાએ ડોકી હતી એમ કર પૂરું. ઓળો જરા જરા કણ હતો તો એ પૂરું થઈ ગયું, એટલે થોડો થોડો જીવતો તો એને માર નાખ્યો. એ કે આની ડોકી હવડી કરી, પણ એ ન જોયું કે આને કોટ ઊંધો પહેર્યો, ડોકી તો બરાબર જ છે. એટલે એવી પ્રાથમિક સારવાર ન અપાય મિત્રો. જાણી જોઈ બરાબર વિચારી, ઘણીવાર નજરે જોયેલું પણ સાચું હોતું નથી, થોડું વિચારવું પડે, એ પછી ક્યારેક વાત કરશું. બન્સ, હવે પહેલું મિત્રો જે પ્રાથમિક સારવાર માટે આવે છે એમાં બન્સ. એટલે કોઈ પણ વ્યક્તિ દાઝેલી હોય તો એને કેમ સારવાર આપવી? દાઝેલ વ્યક્તિ બરાબર, આ સારવાર અતિશય કઠિન હોય મિત્રો. પ્રેશર ક્રિટિકલ હોય, દાઝી ગયું હોય, હવે તો કિસ્સા ઓછા થાય છે, સમાજને ઘણો બધો આપણે જાગૃતિ આવી, નહીંતર કેટલી બધી મહિલાઓ આપણી માતા બહેનો છે એ પારિવારિક તકલીફને કારણે, પારિવારિક ઝઘડાને કારણે અગ્નિસ્નાન કરી લેતા હતા, હવે તો ઓછું થઈ ગયું, સારું છે. સબકો સન્મતિ દે ભગવાન, શરૂઆત મારાથી કરે. બર્ન્સ આર કોઝ્ડ બાય ફાયર. કોઈ પણ વ્યક્તિ દાઝે છે તો એ આગને લીધે દાઝે છે. બોઇલિંગ વોટર, ઘણાના પગ ઉપર શરીર ઉપર ઉકળતું પાણી પડે છે. સ્ટ્રીમ, ઘણાને વરાળથી દાઝી જાય છે, ઘણા બોઇલર ફાટે. ફાયર ક્રેકર્સ, ફટાકડા ફૂટો ન હોય ને આમ ઘા કરે, મોટો ટેટો હોય પછી જીવ રહે નહીં,
सूतरी बॉम्ब हो हड़गामी भागे पी थ नहीं एट फूंक मार हाथ में ले અને પછી થાય ધડાકો હાથમાં. પણ એવો ઓટેટો ગોયરો ભાઈ જવા દેને ન ફૂટે તો. પણ આપણે ત્યાં આપણે સમ બાળકો છે એને અમે કહી છીએ ઘણીવાર કે આવા જ્યારે ફટાકડા ફોડતા હોય આપણે હાથમાંથી ઘા કરી દીધો પછી ન ફૂટે તો જતો કરવાનો. એને લઈને વરી વાઇટ કાઢીને વરી ફૂંક મારીને ફૂંક મારતા મારતા વરી પાછો ફૂટે ઓલો. એટલે એવું ન કરાય, ખાસ કરીને પતંગ ઉત્તરાયણના હવે તો ઓછું થઈ ગયું મિત્રો, કરવું જ જોઈએ ઓછું. કારણ કે ધાબા ઉપર પતંગ ઉડાડી એમાં પછી ભાન નથી રહેતી. ખૈર આવી હોય તો 5 રૂપિયાનો દોરો લેવા હાટું અણમોલ જિંદગી છે એ દાવ ઉપર લગાવી દઈએ આપણે. હે, એવી શું જરૂર આવે? એવી સર કોકની નથી લેવી ભાઈ. ગમે એવી પતંગ હોય, ગમે એવી ગમતી 50 રૂપિયાની 100 રૂપિયાની પતંગ હોય, 500 રૂપિયાની પતંગ હોય, પણ એ કાંઈ જીવનથી થોડી મૂલ્યવાન છે. પણ બાળકોને એવો આમ માહોલ થઈ જાય એટલે જ ખુલ્લા મેદાનમાં, શાસ્ત્રી મેદાનમાં, રાજકોટમાં બધા પતંગ એકસાથે ઉડાડે છે. આવા અકસ્માતોને ટાળવા આપણે ધાબા ઉપર ચડી જાય પછી ભાન નથી રહેતું. વિદ્યાર્થી મિત્રોને કહું છું, ખાસ નાના મોટા બધાને, ગર્લ્સ બોયઝ બધાને, ગર્લ્સે બહુ ઉડાડે છે. પછી તમે મોજ કરો, આનંદ કરો, ફેસ્ટિવલની મજા લૂંટો, એની સામે ના નથી. પણ આપણા થકી કોઈને ઈજા ન પહોંચવી જોઈએ. એ ફેસ્ટિવલની મજા કોઈ એકાદ અકસ્માત છે એ આપણને જીવનભર કડવાહટ લઈ આવે એવું ન થવું જોઈએ. તમારા જીવનમાં અને બીજાના જીવનમાં બે એ ધ્યાન આપણે રાખવું જોઈએ. ઇટ ઇઝ અવર મોરલ ડ્યુટી ફ્રેન્ડ્સ. તો એ માટે ફટાકડા અને પતંગ એમાં સતર્ક રહેવું. સમ કેલિંગ કેમિકલ્સ ઓર હોટ ઓબ્જેક્ટ્સ, ઘણી વખત હોય સાયલન્સર હોય એના ઉપર પગ આવી જાય, ક્યાં પડે, એક્સિડન્ટ થાય, બહુ લોંગ રૂટમાં આવતા હોય પગ બગ હળગી જાય, અથવા કોઈ કેમિકલ એવું, ધારો કે એસિડ છે મિત્રો, એ પડે પગ ઉપર ને ઘણા દાજી જાય કોઈ શરીરના અન્ય ભાગમાં. બર્ન્સ કેન બી વેરી પેઇનફુલ એન્ડ કોઝ લોટ ઓફ ડેમેજ. સૌથી પીડાદાયક, વધારેમાં વધારે પીડાદાયક હોય ને મિત્રો તો એ બર્ન્સનું પેશન્ટ છે. બહુ ભયંકર પીડા હોય એનાથી સહન ન થતી હોય મિત્રો. અને એન્ડ કોઝ લોટ ઓફ ડેમેજ ઇફ દે આર નોટ ટ્રીટેડ પ્રોપરલી. દાજેલા દર્દીને જો યોગ્ય રીતે સારવાર આપવામાં ન આવે તો એ પેશન્ટ છે ને એ બહુ નુકસાન પહોંચી જાય આપણી ચામડીની અંદર, આપણા શરીરની અંદર, બહુ ઊંચું બહુ અંદરના અવયવો છે એને ભયંકર નુકસાન પહોંચે. પછી રિકવરી બહુ મુશ્કેલીથી આવે મિત્રો, લોંગ ટાઈમ હાલે. ફર્સ્ટ શું કરવું એમાં? સૌ પહેલાં રિમૂવ ક્લોથિંગ, એને જે કપડાં પહેર્યા હોય એ કાઢી નાખો. વિચ કવર્સ ધ બર્ન્ડ સ્કીન, બળેલી ચામડી ઉપર કપડું હોય એને દૂર કરવાનો પ્રયત્ન કરો પહેલાં. કારણ કે એ કપડું છે એ જો લાંબો સમય રહે તો ઇન્ફેક્શન થાય. બીજું, ધેન પોર કોલ્ડ વોટર ઓન ધ એરિયા. પછી જે વિસ્તારમાં આપણે દાઈજા હોય, શરીરના જે ભાગમાં આપણે દાઈજા હોય ત્યાં ઠંડુ પાણી રેડવાનું ચામડી ઉપર ફોર સેવરલ મિનિટ્સ. થોડી મિનિટો સુધી રેડતું રહેવાનું ધીમે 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 ધીમે. સોકિંગ ધ બર્ન્ટ પાર્ટ ઇન અ કુલ વોટર ફોર 20 to 30 મિનિટ્સ. જો ધારો કે આપણે ફટાકડા ફોડતા હોય ને આપણી હથેળીમાં કોઈ ભાગ દાજી ગયો હોય અને પાણીમાં બોળી શકાય એમ હોય, બરાબર, ઘણા ભાગ છે, ધારો કે આપણે અહીંયા છાતીના ભાગે કે કોઈ અન્ય ભાગે દાઈજા હોય તો પાણીમાં ન બોળી શકાય, પણ હાથ પગ છે એમાં દાજેલા હોય તો થોડી 20-30 મિનિટ સુધી બોળી રાખવાનો પાણીમાં. વિલ હેલ્પ રિલીવ પેન, એનાથી તમારી પીડા છે ઓછી થશે. એનેસ્થેટિક સ્કિન સ્પ્રે એન્ડ ક્રીમ્સ મે કોઝ એન એલર્જીક રિએક્શન. ઘણા શું કરે ખબર, દાજી જાય એટલે હવે સ્પ્રે આવે છે મિત્રો. આપણે ક્રિકેટરો છે એ
मसल्स खेचाई जाए नहीं आत फिजिओथेरापी पजामा में मरी दी ने तो रमव हो मित्रों कारकिर्दी प्रश्न होने मसल्स खेचाई गए एटले करे पर एनी पीड़ा नहीं जाती संवेदना वही जाए सेंसिटिविटी खत्म थी जाए तो यू कोई दी नहीं करवानू कोई पेशंट दाजी गयो तो अँ स्प्रे नहीं मारवानो एनेस्थेसिया नहीं आपवानू न्या ए नुकसान करे एनाथी एलर्जी थाय त्यार पछी इफ देर आर नो ओपन ब्लिस्टर्स जो फरफोला न होय एप्लाय एंटीबायोटिक ट्रीटमेंट तो जंतुनाशक अथवा जम्सनाशक ट्रीटमेंट नो उपयोग करो एंड कवर इट विथ अ ड्राय बेन्डेज अने कोरू कपड़ू होय बेन्डेज होय एनाथी ढाको डू नॉट यूज बटर घी पेट्रोलियम जेली और आइस बरफनो माखणनो घीनो के पेट्रोलियम जेलीनो उपयोग क्यारेय करशो नहीं. इन द केस ऑफ वेरी सीवियर बर्न्स जो अतिशय गंभीरपणे कोई पेशंट दाजी गयो होय तो टेक द पेशंट टू द हॉस्पिटल एज सून एज पॉसिबल तो झड़पथी शक्य हो एटली झड़पी एने हॉस्पिटल पहुँचाड़ो. गीव द पेशंट ए लॉट ऑफ वॉटर टू ड्रिंक अने रस्ता में पेशंट ने पुष्कळ प्रमाण में पाणी पीवड़ाव. हवे बीजो आवे छे मित्रों मुद्दो ए छे कट्स एंड ब्रूजीस जे आपणे वारंवार थतुं होय छे मित्रों एंड उजरड़ा के कापो घनी वार आपने मित्रों भटकाई जाए चीरो पड़ी जाए बहु ऊंडो घा हो प्लस उजरड़ा पड़ी जाए छोलाई जाए आपने कोई कारणोसर बाइक में पड़िए आपने भटकाई तो त्यारे शू करव. इन द केस ऑफ स्मॉल कट्स जो चीरो नानो होय तो वॉश द वुंड वेल विथ एन एंटीसेप्टिक सॉप एंड प्लेंटी ऑफ क्लीन लू वार. सौ पहला तो डेटोल साबु जो साबु हो एंटीसेप्टिक एटले के जंतुनाशक एना थी ए घाने धोवो अने एकदम हूफाड़ू पाणी होय એનેથી પણ સાફ કરો. ડ્રાય ધ વુન્ડ વિથ સ્વેપ ટુ કોટન પછી એક સરસ મજાનું સ્વચ્છ રૂ લ્યો એનાથી ઘાને સાફ કરો. ઇફ ધ બ્લીડિંગ કન્ટિન્યુઝ જો લોહી વહેતું હોય ઘામાંથી કોઈ પણ જગ્યાએ તો શું કરવાનું. પ્રેસ ધ થીક પેડ ઓફ ગોઝ કવર્ડ કોટન તો તમારે શું કરવાનું કે અહીંયા જાડું કપડું હોય કોટનનું એને દબાવી રાખો અને થોડીવાર માટે વીંટી રાખો. ઓન ધ વુન્ડ ટીલ ધ સોપ બ્લીડિંગ જ્યાં સુધી લોહી છે એ સ્ટોપ્સ અટકે નહીં ત્યાં સુધી એને દબાવી રાખો. થોડીવાર દબાવે એટલે લોહી વહેતું બંધ થઈ જાય. જનરલી ઘા મોટો ન હોય તો એપ્લાય એન એન્ટીસેપ્ટિક ક્રીમ જો તમારી પાસે એ સમયે એન્ટીસેપ્ટિક ક્રીમ હોય ધારો કે બેટાડીન હોય સોફ્રામાઇસિન હોય તો એ આપણે લગાડવી એન્ડ કવર ધ વુન્ડ વિથ કોટન અને પછી રૂથી ઘાને ઢાંકી દેવો. યુઝ બેન્ડેજ બેન્ડેજનો ઉપયોગ પણ કરી શકો. એન્ડ કટ ઇઝ બિગ મોટો ઘા હોય તો બેન્ડેજનો ઉપયોગ પણ કરી શકાય. ચેન્જ ઇટ ડેઇલી અને એને રોજ બદલી નાખવાનું. એકવાર પાટો બાંધો તો અઠવાડિયા સુધી અડોજને જ પાકી જાય અંદર રસી થઈ જાય. પણ એ ઘાને રોજ સાફ કરવાનું ડ્રેસિંગ કરવાનું ડેટોલથી સાફ કરવાનું ફરી પાછું ઓઇન્ટ મલમ બેટાડીન કે જે સોફ્રામાઇસિન કે જે
ડોક્ટરે પ્રિસ્ક્રાઇબ કર્યો એ લગાડવાનું, અને એપ્લાય એન એન્ટિસેપ્ટિક ક્રીમ. સર, ડુ નોટ કીપ ધ વુન્ડ ઓપન. ઘા જો મોટો હોય તો એને ક્યારેય ખુલ્લો નહીં રાખતા. ઇફ ધ વુન્ડ ઇઝ ઓન ધ હેડ ઓર લેગ એન્ડ કન્ટિન્યુઝ ટુ બ્લીડ, જો હાથ ઉપર કે પગમાં આપણને કોઈ ઘા લાગ્યો હોય અને સતત લોહી વહેતું હોય, તો ટેક એ વ્હાઇટ પીસ ઓફ ક્લોથ, પોળો કપડાનો ટુકડો લ્યો, ઓર હેન્ડકરચીફ, અને કાં તમારો રૂમાલ હોય તો એ હાથ રૂમાલનો ઉપયોગ કરો. ધ ક્લોથ, ટાઈટ ધ ક્લોથ ટાઈટલી એ લિટલ એબોવ ધ વુન્ડ. ધારો કે મને અહીંયા ઘા લાગ્યો હોય તો ઉપર બાંધી દેવાય એકદમ કચ કાઢીને. ધારો કે ગોઠણમાં લાગ્યો હોય તો ઉપરના ભાગમાં એકદમ પાટો વીંટી દેવાય. ત્યાર પછી ધીસ ઇઝ કોલ્ડ ટિંક્વેટ. મેક શ્યોર ઇટ ઇઝ નોટ ટુ ટાઈટ, એને ટિંક્વેટ કહેવાય. પણ એ ખાતરી કરો કે વધારે પડતો ટાઈટ એ નહીં બાંધી દેવાનો, નહીંતર રુધિરાભિસરણ તંત્ર ખોરવાઈ જાય. એઝ ધીસ કેન કોઝ ઇન્જર, એનાથી આપણને ઈજા ન થવી જોઈએ. યુ શુડ બી એબલ ટુ સ્લાઇડ એ ફિંગર અંડર ઇટ, એમાં આપણે બાંધીએ એમાં આમ જરાક આંગળા જઈ શકે છે, એટલો ઢીલો રાખવાનો, એમ બહુ ટાઈટ નહીં. ટેક ધ પેશન્ટ ટુ ધ ડૉક્ટર ઇમિડિયેટલી, તાત્કાલિક પેશન્ટને ડૉક્ટર પાસે લઈ જાઓ. ધ ડૉક્ટર માઇટ ડિસાઇડ ટુ ગીવ ધ ઇન્જેક્શન ટુ પ્રિવેન્ટ ધ ડિઝીઝ કોલ્ડ ટીટાનસ. ડૉક્ટર નક્કી કરે, તમારે નહીં કહેવાનું કે ભાઈ એમને ધનુરનું ઇન્જેક્શન આપવું પડશે કે કેમ. આપણે ઘણા દોડદાયા થતા હોય, કોકના એક્સરે ઉપાડીને આમ જોયો, છાતીમાં કફ બહુ છે, તો કે છાતીનો નથી કાકા પગનો છે, થાપાનો એક્સરે, હું તું ચોઈટો. તો એ મારા જેવા હોય ને એને વધારે આમ મને જો કંઈ ખબર તો પડે નહીં આ વિષય બધો, હિરપ્રા સાહેબનો ને સરળવા સાહેબનો, પણ હવે તોય આપણને તો આ પ્રમાણે આપણે ઉપાય કરવાનો. હવે આના પછી છે ફ્રેક્ચર્સ. કોઈ પણ જાતનું ફ્રેક્ચર થાય તો શું કરવું મિત્રો? ફ્રેક્ચર એટલે અસ્થિભંગ. આપણા અસ્થિભંગ થાય તો શું કરવું? અસ્થિભંગ એના માટે શું કરવું મિત્રો? જો કોઈ પણ હાથનું, પગનું, ગરદનનું અંદર આંસળી છે, આપણા શરીરના કેટલા બધા હાડકા છે, 213 હાડકા છે, ઉકીએ છે, તો એમાં અસ્થિભંગ થાય ત્યારે પ્રાથમિક સારવાર શું આપવી? સમ એક્સિડન્ટ્સ કેન રિઝલ્ટ ઇન અ બ્રોકન બોન. કેટલાક અકસ્માતો માં આપણું હાડકું ભાંગી જાય શરીરનું કોઈ પણ જગ્યાએ. ધીસ ઇઝ કોલ્ડ ફ્રેક્ચર. આને અસ્થિભંગ કહેવામાં આવે. એન ઇઝ વેરી પેઇનફુલ, અને એની પીડા, કોઈ પણ રોગની મિત્રો પીડા તો અતિશય હોય જ છે, પણ આપણે પછી હું જે નક્કી કરીએ, હવે આના કરતાં તો તાવ કરતાં તો બીજું ક્યાંક ઉલટી થાય સારું, એટલે એમાં કાંઈ પસંદગી હોય. ડાયાબિટીસ કરતા તો કેન્સર આવે, એમાં પસંદગી કરવાની, તમારે પસંદગી કરવાની છે. મને આ રોગ આપો પ્રભુ, વારસામાં મિલકત મળે એવું જ ન હોય મિત્રો, વારસામાં રોગય મળે. ડાયાબિટીસ મારા ફાધરને હોય તો મને વારસામાં મારા ફાધરની સંપત્તિ મળે કે ન મળે, પણ રોગ તો 100% મળે મિત્રો. આનુવંશિક લક્ષણો જેને તમે
विज्ञानी भाषा में कहो छो बराबर, जीव विज्ञान, एनाटॉमी, बायोलॉजी, आनुवांशिक लक्षणों, आनुवांशिक रोगों, डायाबिटीस आनुवांशिक रोग है मित्रों। तो दिस इज कॉल्ड फ्रैक्चर, इट इज वेरी पेनफुल, डू नॉट मूव इंजर्ड लिम्ब। इजा पामेला अपना शरीर ना कोई पण अवयव ने वधारे हलनचलन न करशो। प्लेस एन आइस पैक ऑन द इंजर्ड पार्ट, जे जग्याए आपणे इजा पहोंची छे त्यां बरफनो टुकड़ो राखो। ब्रिंग डाउन द स्वेलिंग, एनाथी शुं थशे कि सोजो होय ए वधारे नहीं आवे, बरफ छे एनामां गुण छे, एक जातनो सेक छे मित्रों। डू नॉट लेट द पेशंट मूव द ब्रोकन आर्म ओर लेग, हाथ भांगी गयो कि पग भांगी गयो पछी एनुं हलनचलन करवानुं नहीं, एने हलवा देवानुं नहीं, जे स्थितिमां होय यथावत राखवानुं। यूज अ स्प्लिन टू मेक श्योर देट द ब्रोकन बोन्स डज नॉट शिफ्ट, अने खपाट अथवा प्लास्टिकनी पट्टीनो उपयोग करवानो, અને ખાતરી કરવાની કે જે તૂટેલું હાડકું છે એ અલગ થતું નથી ને। યુઝ અ સ્લિંગ મેડ ઓફ ક્લોથ ટુ પ્રિવેન્ટ મૂવમેન્ટ, અને હલનચલન અટકાવવા માટે આપણને પાટો બાંધી દે છે પછી એકદમ જાડો, એનાથી પછી આપણા શરીર જે હાથ કે પગ હોય એમને એ સ્થિતિમાં રહીએ, ધીમે ધીમે રોજ આવે। ત્યાર પછીનું જે છે આપણે પછીના પીરિયડમાં લેશું મિત્રો। તમે આવતા પીરિયડમાં આપણે આગળ વધીએ એ પહેલાં ગ્રામર કેવું લેશું। ચાલો તમે ખૂબ શાંતિથી મને સાંભળો એ બદલ ધન્યવાદ, અને अपना सभी सब्जेक्ट का होमवर्क प्लीज सेंड योर ऑल सब्जेक्ट्स होमवर्क रेगुलरली टुवर्ड्स निर्मल साइंस स्कूल, और अपने आप को सुरक्षित रखे, सावधान रखे, और कोरोना से सतर्क रहते हुए यही उम्मीद के साथ मैं आपका इंग्लिश टीचर शिरीष भट्ट आपसे विदा होने की अनुमति चाहते हुए नमस्कार, वंदे मातरम, जय हिंद।